Today we are starting a new lecture of Manufacturing Engineering 2, Unit number 3, Basic Machine 2, and it is the second lecture of Milling Machine. In previous lecture, we already complete what is the milling machine, basic working principle and classification of milling machine. Now in this lecture, we study about the milling cutters. Okay. So સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરશું મિલિંગ કટરનું વર્ગીકરણ. મિલિંગ કટર છે એ મિલિંગ મશીન ઉપર ઘણી બધી ઓપરેશન કરવામાં આવે છે અને આ ઉપરાંત મિલિંગ કટરને ડાયરેક્ટલી એટલે કે સ્પિન્ડલ ઉપર, આર્બર ઉપર તો અલગ અલગ રીતે એને માઉન્ટ કરવામાં આવે છે. તો એના આધારે કટર છે એ બહુ વિશાળ એટલે કે લાર્જ રેન્જની અંદર અવેલેબલ છે. એટલે એનું ક્લાસિફિકેશન ડીપમાં છે, બહુ વધુ આપેલું છે, વધારે છે. અને આ ઉપરાંત જે એના સ્ટાન્ડર્ડ અથવા સ્પેશિયલ પ્રકારના જે કટર છે એના પણ પ્રકાર ઘણા બધા છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ પહેલાં ક્લાસિફિકેશન જોશું અને ત્યારબાદ એના પ્રકાર જોશું. તો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ એઝ પર કન્સ્ટ્રક્શન ફીચર્સ એટલે કે કટરની રચના પ્રમાણે. તો એ મુજબ એના 3 પ્રકાર આપ્યા છે. ફર્સ્ટ ઓફ ઓલ સોલિડ કટર. સોલિડ કટર એટલે કે HSS કોઈ મટીરિયલ છે, કટિંગ મટીરિયલ, કટિંગ ટૂલ મટીરિયલ, તો એનું ડાયરેક્ટલી બનેલું હોય છે, તો એને સોલિડ કટર કહેવામાં આવે છે. સેકન્ડ છે ટીપ સોલિડ કટર. ટીપ સોલિડની અંદર છે એ સોલિડ કટર જ હશે પણ એની ટિપ્સ છે એને જ આપણે ગ્રાઇન્ડ કરી અને પ્રોફાઇલ શેપ પ્રોપરલી આપેલો હશે. થર્ડ વન છે ઇન્સર્ટેડ ટીથ કટર. એની અંદર એવું હશે કે જે કટર હશે આખું એ કોઈ બેઝિક મટીરિયલનું હશે, મીન્સ માઇલ્ડ સ્ટીલનું બનેલું હશે. તો એની અંદર ઇન્સર્ટેડ ટીથ એટલે કે જે કટિંગ કરતો ભાગ છે એની ટીથ છે એને ઇન્સર્ટ કરવામાં આવી છે. મે બી એ કાર્બાઇડનું હોઈ શકે અથવા તો સિરેમિક્સ કોઈ પણ મટીરિયલનું હોઈ શકે, એને બ્રેઝ કરીને બનાવવામાં આવે છે. તો આ થઈ ગયું તેને કટરની રચના પ્રમાણે. નેક્સ્ટ છે એઝ પર મેથડ્સ ઓફ માઉન્ટિંગ ધ કટર એટલે કે કટરને મશીન ઉપર કઈ રીતે લગાવવામાં આવે છે, માઉન્ટ કરવામાં આવે છે તેના આધારે. તો તેના પણ 3 પ્રકાર છે. ફર્સ્ટ છે આર્બર ટાઈપ કટર એટલે કે જે સ્પિન્ડલમાંથી આર્બર નીકળે છે, જે રોટેટિંગ થતો પાર્ટ છે સ્પિન્ડલની આગળ લગાવેલો હોય છે, એને આર્બર કહેવામાં આવે છે. એની ઉપર ડાયરેક્ટ ફિટ થતા કટર એને આર્બર કટર કહેવામાં આવે છે. સેકન્ડ છે સેન્ક ટાઈપ કટર એટલે કે જેમ માટે આપણે ડ્રિલિંગ મશીનમાં જોઈ ગયા કે ભાઈ ટેપર સેન્ક પાછળ આપેલી હોય એ પ્રમાણના સેન્ક ટાઈપના કટર છે જેને સેન્ક પર લગાવવામાં આવે છે વર્ટિકલ મિલિંગ મશીન ઉપરની રીતે. અને થર્ડ વન છે ફેસિંગ ટાઈપ કટર. એ પણ વર્ટિકલ મિલિંગ મશીનની ઉપર જે ફેસિંગ ઓપરેશન કરવાના હોય ત્યારે તેને લગાવવામાં આવે છે. તો આ રીતે ફેસિંગ ઓપરેશનવાળા કટર છે એને પણ આપણે સ્પિન્ડલની ઉપર અલગ રીતે લગાવવામાં આવે છે. એટલે કે એમાં સ્પિન્ડલ સાથે બીજી એટેચમેન્ટનો ઉપયોગ કરીને ફેસિંગ કટર લગાવવામાં આવે છે. તો ત્રણેયને અલગ અલગ રીતે માઉન્ટ કરવામાં આવે છે. તો આ કટરને માઉન્ટ કરવાની રીત પ્રમાણે આર્બર ટાઈપ, સેન્ક ટાઈપ અને ફેસિંગ ટાઈપ. નેક્સ્ટ છે એઝ પર ધ ડિરેક્શન ઓફ રોટેશન ઓફ કટર એટલે કે કટર કઈ દિશામાં ફરે છે અથવા એના કઈ દિશામાં તીથ આપેલા છે એ પ્રમાણે કટ કરશે એના આધારે છે. તો અહીંયા મિત્રો મિસ્ટેક ન કરતા કઈ દિશામાં ફરે છે એટલે કે એન્ટી ક્લોકવાઇઝની વાત નથી થતી. તો અહીંયા છે એના 2 પ્રકાર છે. રાઇટ હેન્ડ રોટેશન કટર એટલે કે એ કટર એ રીતે એના હેલિક્સ એંગલ આપેલા હશે કે એ રાઇટ હેન્ડ સાઈડ જ કટ કરશે. અને સેકન્ડ છે લેફ્ટ હેન્ડ રોટેશન કટર જે લેફ્ટ હેન્ડ સાઈડ ફરીને જ મટીરિયલ રિમૂવ કરશે. તો આ પ્રમાણે એના 2 પાર્ટ પડે છે, રાઇટ હેન્ડ રોટેશન કટર અને લેફ્ટ હેન્ડ રોટેશન કટર. આ ઉપરાંત આપણે જોઈએ નેક્સ્ટ છે એઝ પર ડિરેક્શન ઓફ હેલિક્સ ઓફ કટર ટીથ એટલે કે કટરના દાંતાની હેલિક્સ પ્રમાણે તેના 4 પ્રકાર પડે છે. ફર્સ્ટ છે પેરેલલ અથવા સ્ટ્રેટ ટીથ કટર. પેરેલલ એટલે કે એમાં ટીથ છે એના દાંતા છે એ સ્ટ્રેટ હશે, સીધા હશે, એકબીજાને પેરેલલ હશે. સેકન્ડ છે લેફ્ટ હેન્ડ હેલિકલ એટલે કે ડાબી બાજુ હેલિક્સ આપેલું હશે. થર્ડ વન છે રાઇટ હેન્ડ હેલિકલ ટીથ કટર એટલે કે જમણી બાજુ ટીથ આપેલા હશે. અને ચોથું લાસ્ટ છે અલ્ટરનેટ હેલિકલ ટીથ કટર એટલે કે એમાં એક લેફ્ટ અને એક રાઇટ સાઈડ એ રીતે અલ્ટરનેટ એના હેલિકલ ટીથ આપેલા હશે એ પ્રમાણેના કટર. તો આ થઈ ગયું હેલિક્સ કટર ઉપર હેલિક્સ એંગલ કઈ રીતે આપેલો છે એના આધારે. અને લાસ્ટ 5મું છે ધ એઝ પર ધ પર્પઝ ઓર યુઝ ઓફ ધ કટર એટલે કે કટરના કયા હેતુ અથવા કયા ઉપયોગ પ્રમાણે વાપરવામાં આવે છે
તેના આધારે. તો એના આધારે બે પ્રકાર પડે છે, એક તો સ્ટાન્ડર્ડ મિલિંગ કટર અને એક છે સ્પેશિયલ મિલિંગ કટર. ઓકે, તો મિત્રો આ થઈ ગયું જસ્ટ ક્લાસિફિકેશન ઓફ મિલિંગ કટર. જીટીઓની અંદર આ ક્વેશ્ચન છે એ વારંવાર પૂછાતો હોય છે, 3 થી લઈને 4 માર્ક્સમાં આ ક્વેશ્ચન પૂછવામાં આવે છે. નેક્સ્ટ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ સ્ટાન્ડર્ડ મિલિંગ કટર્સ, જે અમુક મશીનમાં આપણે સ્પેશિયલ સ્ટાન્ડર્ડ આપેલા છે એ પ્રમાણે છે એ સ્ટાન્ડર્ડ કટરનો ઉપયોગ કરીએ છીએ પર્ટિક્યુલર ઓપરેશન કરવા માટે. તો આપણે જસ્ટ એના ટાઈપ્સ જોશું અને એની ફિગર જોઈશું. સૌ પ્રથમ આપણે એનું લિસ્ટ કરીએ સ્ટાન્ડર્ડ મિલિંગ કટર. તો એમાં પહેલું છે પ્લેન અથવા તો સ્લેબ મિલિંગ કટર. સેકન્ડ છે ફેસિંગ અથવા ફેસ મિલિંગ કટર. થર્ડ વન છે એન્ડ અથવા તો સેલ એન્ડ મિલ કોલ્ડ ફોર લાર્જ સાઇઝ માટે કટર છે એ. નેક્સ્ટ છે સ્લોટિંગ કટર, મેટલ સ્લોટિંગ સો, ટી સ્લોટ મિલિંગ કટર, વુડ રફ મિલિંગ કટર, એંગ્યુલર કટર અને ફોમ મિલિંગ અથવા તો ફ્લાય કટર. તો આ છે અમુક સ્ટાન્ડર્ડ પ્રકારના કટર છે જે મિલિંગ મશીન સાથે અથવા તો એની સાથે એકચ્યુઅલી સ્ટાન્ડર્ડાઇઝ તરીકે યુઝ કરવામાં આવે છે ઓપરેશન, સ્ટાન્ડર્ડ ઓપરેશન. આ ઉપરાંત આપણે સ્પેશિયલ પર્પઝ કીધા તો એમાં તો એકોર્ડિંગ ટુ એપ્લિકેશન લોટ્સ ઓફ ટૂલ આવશે, પણ આપણે જસ્ટ સ્ટાન્ડર્ડ પ્રકારના જે કટર યુઝ થાય છે મિલિંગ મશીનમાં એના વિશે આપણે સમજવાનું છે. તો મિત્રો આ થઈ ગયું એનું લિસ્ટ. તો આપણે 1 બાય 1 એક કટરને જોઈએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ પ્લેન અથવા તો તેને સ્લેબ મિલિંગ કટર કહેવામાં આવે છે, જે તમે ફિગરની અંદર જોઈ શકો છો. હેલિકલ કટર અને પ્લેન મિલિંગ કટર છે. પ્લેન મિલિંગ કટરની અંદર શું હશે તો કે કટર છે એના તીત છે એના પરિમિતિ એટલે કે પેરીફરી ઉપર તીત આપેલા હોય છે અને તે સમાંતર હોય છે એટલે કે પેરેલલ હોય છે. આ પ્રકારના કટરનો ઉપયોગ નોર્મલી ધરીને લંબ એટલે કે જે વર્કપીસ હશે એની ઉપર ખાંચો પાડવા માટે અથવા તો એને જે સ્પિન્ડલ વચ્ચેથી જે સેન્ટર લાઇનમાં અથવા જે સ્પિન્ડલ ઉપર બેસેલું છે એને પરપેન્ડિક્યુલર કોઈ ઓપરેશન કરવાનું હોય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ છે ફેસ મિલિંગ કટર. બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો ફેસ મિલિંગ કટર છે. આ પ્રકારના કટરમાં કટિંગ માટે દાતા કટરની પેરીફેરી ઉપર તેની આ ઉપરાંત એની એક બાજુ ઉપર અથવા બંને બાજુ ઉપર આપેલા હોય છે. તેથી તે સ્લોટ પાડવા અથવા તો સાઇડ મિલિંગ કરવા માટે આ કટરનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ એન્ડ અને સ્લોટ મિલિંગ કટર. એન્ડ મિલિંગ કટર. એન્ડ મિલિંગ કટર આમ જોવા જઈએ તો જે ડ્રીલ બીટનો ઉપયોગ કરવામાં આવે છે એ પ્રકારનું જ એન્ડ મિલિંગ કટર છે, પરંતુ એ એન્ડમાં છે એ કોઈ ફ્લેટ સરફેસ જનરેટ કરે છે. મીન્સ કે ત્યાં કોઈ પર્ટિક્યુલર એંગલ રહેતો નથી. એન્ડ મિલિંગ કટર છે એ પ્રોફાઇલ કટિંગ માટે અથવા તો કોઈ ગ્રુવ કે ખાંચો પ્રોફાઇલની અંદર જનરેટ કરવા માટે યુઝ કરવામાં આવે છે. એન્ડ મિલિંગ કટિંગ છે એના તીત તેની પરિમિતિ અને નીચેના ભાગમાં આપેલા હોય છે. મોટા માપ આ પ્રકારની કટરને સેલ એન્ડ મિલ કટર કહેવામાં આવે છે. નેક્સ્ટ છે સ્લોટિંગ કટર અથવા સ્લોટ કટર છે. તો એ પણ સ્લોટિંગ કટર છે એ સાઇડ મિલિંગ કટરની જેવી જ રચના છે, પરંતુ તેમાં કટિંગ તીત છે તેની પરિમિતિ ઉપર અને આપેલા હોય છે અને તે આગળના ભાગમાં પણ યુઝ થાય છે. તેને ખાંચો પાડવા માટે એટલે કે સ્લોટ પાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે તમે સેકન્ડ ફિગરમાં જોઈ શકો છો. નેક્સ્ટ છે મેટલ સ્લિટિંગ સો અને ટી સ્લોટ કટર. હવે ઓછી પહોળાઈ ધરાવતો તમે ફિગરની અંદર જોઈ શકો છો ઓછી પહોળાઈ ધરાવતા સ્લોટ એટલે ખાંચા પાડવા માટે અથવા તો પાર્ટિંગ ઓફ એટલે કે કોઈ મટીરિયલને કટ કરવા માટે આ મેટલ સ્લિટિંગ સો છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ પ્રકારના કટરનો ઉપયોગ કરવામાં આવે છે. અને નેક્સ્ટ છે ટી સ્લોટ મિલિંગ કટર. ટી સ્લોટ મિલિંગ કટર છે તીત તેમજ પરિમિતિ તેમજ આજુબાજુ ઉપર આવેલા તીત છે એને ટી સ્લોટ એટલે કે ટી પ્રકારનો ખાંચો પાડવા માટે અથવા ચાવી ગાળો કીવે બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ એંગલ કટર અને સેકન્ડ છે ફ્લાય મિલિંગ કટર અથવા ફોમ મિલિંગ કટર. એંગલ કટર તો એંગ્યુલર ગ્રુપ અથવા એંગ્યુલર કટ પ્રોફાઇલ જનરેટ કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. અને લાસ્ટમાં છે ફ્લાય મિલિંગ કટર. તો તમે જોઈ શકો છો ફિગરમાં એ મુજબ ફ્લાય મિલિંગ કટરની અંદર જે
સ્પિન્ડલ છે તેની ઉપર કટર લગાવવામાં આવે છે, જેનો એક ભાગ છે એ ફ્રી હોય છે અને એક છેડે ટૂલ લગાવવામાં આવે છે. એ ટૂલનું આપણે સેટિંગ કરી અને પ્રોફાઇલ જનરેટ કરી શકીએ છીએ. તો મિત્રો આ થઈ ગયા અમુક સ્ટાન્ડર્ડ પ્રકારના મિલિંગ કટર. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે મિલિંગ મશીન ઉપર કરવામાં આવતા જુદા જુદા ઓપરેશન, એમાંય ખાસ કરીને પેરિફેરલ અને ફેસ મિલિંગ, આ ઉપરાંત અપ મિલિંગ અને ડાઉન મિલિંગ, જે સિલેબસ અને ક્વેશ્ચનની દ્રષ્ટિએ પણ આઈએમપી છે, તો તેના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે ઇન્ડેક્સિંગ વિશે પણ માહિતી મેળવશું. ઓકે, થેન્ક યુ.